આઈશર ટ્રેક્ટર વેચવાનું છે। ટ્રેક્ટર એકદમ સારું છે, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। સાવ ઓછું ચાલેલું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર। વિડીયો છેલ્લે સુધી જોજો, હું તમને ટોટલ માહિતી આપી દઈશ। ડીઆર કિસાન યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આવા નવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પણ ફોલો કરજો અને વિડીયો બને એટલો શેર કરજો। આપણા કોઈ પણ મિત્રને આ ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય। વિડીયો શેર કરવો સાવ ફ્રી છે, એટલી મદદ કરજો। આઈશર 485 ટ્રેક્ટર છે, સિલ્વર કલરમાં। આ વેચવાનું છે। વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે। મોડલની વાત કરું તો 2016 મોડલનું ટ્રેક્ટર અને 10મો મહિનો। મિત્રો આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે। ગેર હાઇડ્રોલિક એન્જિન 100% પેટી પેક એન્જિન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય પણ પાનું મારેલું નથી, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે। તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની, સ્થળ ઉપર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો। પહેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટરના માલિકના, તો તેની માહિતી પણ વિડીયોની અંદર મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો। બેટરી એકદમ સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે। ટાયર પણ ટ્રેક્ટરની અંદર નવા જોવા મળશે, બાકી ડોક્યુમેન્ટ કમ્પ્લેટ નવા ટાયર છે ટ્રેક્ટરની અંદર। અને એકદમ વ્યાજબી ભાવે વેચવાનું છે, માત્ર 3,90,000 કિંમત અંદાજિત છે। હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી। હવે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળે તેની વાત કરું તો જિલ્લો જુનાગઢ અને ખડિયા પ્રોપર જોવા મળશે આ ટ્રેક્ટર। ટ્રેક્ટર લેવું હોય તો નંબર કઈ રીતના મેળવવા ટ્રેક્ટરના માલિકના, તો તેની માહિતી આપું તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને મેસેજ મોકલજો, વોટ્સએપ મેસેજ। મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ, તે લિંક ઉપર ક્લિક કરી તમારે આ ટ્રેક્ટરનો વિડીયો ગોતવાનો રહેશે, કેમ કે એક દિવસની અંદર 8 થી 10 વિડીયો અપલોડ થાય છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર। તો નવા વિડીયો ઉપર હોય છે, જૂના વિડીયો નીચે આવી જાય છે, તો નીચે સ્ક્રોલ કરી વિડીયો ગોતવાનો। વિડીયોની નીચે નંબર આપેલા જશે 96 645 વાળા, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।